હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 12 સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહમાં જે લેંગ્વેજ ફંક્શનનો ટૉપિક છે એના વિશે આપણે ડિટેલમાં ડિસ્કશન કરવા જઈ રહેલા છે. સો વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ અ સિરીઝ ઓફ વિડીયોઝ. આપણે આજથી એક પછી એક લેંગ્વેજ ફંક્શન વિશે વિડીયો સ્ટાર્ટ કરવા જઈ રહેલા છે. સો આઈ એમ શ્યોર દેટ ઇટ વિલ બી વેરી ઇન્ટરેસ્ટિંગ ફોર યુ. તમે બધા એને ધ્યાનથી સમજશો અને નોટ ડાઉન કરવાની કોશિશ કરશો. નાઉ લેંગ્વેજ ફંક્શન ઇઝ નોટ ન્યૂ ટોપિક ફોર અસ. એ આપણા માટે નવો ટોપિક નથી, બિકોઝ વી હેવ ઓલરેડી કવર્ડ ધીઝ લેંગ્વેજ ફંક્શન્સ in 11 science, 11 arts and commerce also. So now we are in 12 આર્ટ્સ, કોમર્સ ઓર સાયન્સ. આપણે હવે 12માં HSCમાં એન્ટર થઈ ગયા છે, મીન્સ વી આર ગોઈંગ ટુ અપિયર ફોર બોર્ડ એક્ઝામ. તો આમાં પણ લેંગ્વેજ ફંક્શન્સ જે આપણે ઓલરેડી કવર કરી ગયા છે એમાંથી જ લેંગ્વેજ ફંક્શન્સ આવવાના છે. એક્સેપ્ટ 4-5 ન્યૂ લેંગ્વેજ ફંક્શન્સ વિલ બી એડેડ. એટલે 3-4-5 વધારે એવું કહી શકાય કે નવા લેંગ્વેજ ફંક્શન્સ આપણી ટેક્સ્ટ બુકના સિલેબસ પ્રમાણે આવશે. બટ ડોન્ટ વરી અબાઉટ ડેટ. આપણે એક પછી એક એને ટ્રાય કરીશું. અત્યારે આપણે એક લેંગ્વેજ ફંક્શનથી સ્ટાર્ટ કરવા જઈ રહેલા છે અને એ લેંગ્વેજ ફંક્શન્સ તમે ઓલરેડી ભણી ગયા છો અને એ છે એક્સપ્રેસિંગ ચોઇસ. નાઉ એક્સપ્રેસિંગ ચોઇસ માટે બીજો એક વર્ડ વપરાશ પડાય છે, એક્સપ્રેસિંગ પ્રેફરન્સ. સો ડોન્ટ ગેટ કન્ફ્યુઝ બિટવીન ચોઇસ એન્ડ પ્રેફરન્સ. બંને વચ્ચે આપણે કન્ફ્યુઝન દૂર કરવાનું છે, એટલા માટે અહીંયા સમજી લેવું જરૂરી છે કે બોથ ધ વર્ડ્સ આર સેમ, ચોઇસ એન્ડ પ્રેફરન્સ. Now before we start with this expressing choice અને સ્ટાર્ટ કરતા પહેલાં let's understand first of all some sentences. કેટલાક સેન્ટેન્સીસ અહીંયા આપેલા છે જેને આપણે રીડ આઉટ કરવા જરૂરી છે. It is better to understand first, then we will understand how these sentences are made. એટલે પહેલાં એને સમજી લઈએ અને પછી સમજીએ કે એની સેન્ટન્સ પેટર્ન શું હોય છે અને કયા કયા એવા કી વર્ડ્સ છે કે જેનો ઉપયોગ આપણે ચોઇસ એક્સપ્રેસ કરવા માટે, એટલે કે ચોઇસ બતાવવા માટે કરી શકીએ છીએ. નાઉ હિયર આર સમ એક્ઝામ્પલ્સ. પ્લીઝ લિસન ઇટ એન્ડ વોચ ઇટ કેરફુલી. વુડ યુ પ્રિફર taking a nap or going for a walk? Question mark. Would you prefer taking a nap or going for a walk? Would you like to sleep or would you like to go for a walk? So there are two options in question. Cruise to Alaska. Now these are the choices asked in a question. અહીંયા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને પ્રશ્નો પૂછવાની શરૂઆત તમે જોઈ શકો છો કે every question begins with the word would. So would is very very important word for expressing choice. હવે અહીંયા ક્વેશ્ચન છે એટલે વુડ બિગિનિંગમાં આવે છે. આપણે જોઈશું કે આનો આન્સર શું હોઈ શકે. પહેલો જે ક્વેશ્ચન છે, વુડ યુ પ્રેફર ટેકિંગ અ નેપ ઓર ગોઈંગ ફોર અ વોક? સો આઈ કેન સે આઈ વુડ પ્રેફર ટેકિંગ અ નેપ. યુ કેન સે આઈ વુડ પ્રેફર ગોઈંગ ફોર અ વોક. Second question's answer can be I prefer to play chess or I prefer to play a game of cards. Next question's answer can be I prefer a trip to Australia, or you can say I prefer a trip to Brazil. I prefer a trip to Canada. I prefer a trip to New Zealand, or you can say I prefer a cruise to Alaska. So these are some of the questions answer. Now another part is would rather. Now what is would rather and how can we use would rather in a sentence? કઈ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ? Would you rather watch a talk show or a movie? તમને શું ગમશે? તમને ટોક શો જોવાનું ગમશે કે પછી તમને મૂવી જોવાનું ગમશે? સો અહીંયા આપણને ચોઇસ માટે ક્વેશ્ચન પૂછેલો છે. તો આઈ કેન આન્સર ઓર વી કેન આન્સર આઈ વુડ રાધર વોચ અ ટોક શો, ઓર યુ કેન સે આઈ વુડ રાધર વોચ અ મૂવી. ઓકે,
સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. હવે આપણે એને જરા ડિટેલમાં સમજીએ બીજા એક્ઝામ્પલ્સ દ્વારા. પહેલાં હું એક્ઝામ્પલ્સ આપવાની કોશિશ કરું છું જેથી તમને ક્લિયર થાય કે સેન્ટેન્સ કઈ રીતે કન્સ્ટ્રક્ટ થાય છે, પછી એનું આખું કન્સ્ટ્રક્શન ફોર્મ સમજાવવાની કોશિશ કરીશું. નાઉ લુક એટ ધ ફર્સ્ટ સેન્ટેન્સ. આઈડ રાધર વિઝિટ ફ્રાન્સ દેન જાપાન. અહીંયા આઈ પછી એપોસ્ટ્રોફી છે અને પછી ડી છે. એનો મિનિંગ કે આ વુડનું શોર્ટ ફોર્મ છે. યુ કેન સે આઈ વુડ ઓર યુ કેન સે આઈડ. સો WOULD નો યુઝ ના કરવો હોય તો શોર્ટ ફોર્મમાં એકદમ ક્વિક લેંગ્વેજમાં આપણે આઈડ રાધર વિઝિટ ફ્રાન્સ દેન જાપાન આ રીતે બોલી શકીએ છીએ. આઈડ રાધર વિઝિટ ઇન્ડિયા દેન શ્રીલંકા. I'd rather visit Surat than Ahmedabad. I'd rather visit Agra than New Delhi. So yes, this is very important to understand. પહેલાં આઈ આવે છે, પછી વુડમાંનું શોર્ટ ફોર્મ એટલે વુડ અથવા વુડનું શોર્ટ ફોર્મ આવી શકે. રાધર એક સ્પેશિયલ કીવર્ડ છે પોતાની ચોઇસ બતાવવા માટે. તમે બીજા એક વસ્તુ કરતાં બીજી વસ્તુને પ્રેફરન્સ આપવા માગતા હોય તો રાધરનો યુઝ કરી શકાય છે. ફોર એક્ઝામ્પલ હું એવું પણ કહી શકું છું કે આઈડ રાધર વોચ અ ટેલિવિઝન. આઈડ રાધર વોચ અ ટેલિવિઝન દેન લિસનિંગ ટુ મ્યુઝિક. મ્યુઝિક સાંભળવા કરતાં હું ટેલિવિઝન જોવાનું પસંદ કરીશ. આ એક એક્ઝામ્પલ એનું હોઈ શકે છે. સેકન્ડ એક્ઝામ્પલ ઇઝ ધ સ્ટુડન્ટ્સ વુડ પ્રેફર ટુ ડુ સ્પીકિંગ એક્ટિવિટીઝ ઇન ક્લાસ. એટલે સ્ટુડન્ટ્સને સ્પીકિંગ એક્ટિવિટીઝ કરવાની વધારે પસંદ છે, તો અહીંયા વુડ પ્રેફરનો ઉપયોગ કરેલો છે. ઉપરના સેન્ટેન્સમાં વુડ રાધરનો ઉપયોગ કરેલો છે, પણ બંનેના સેન્ટેન્સ પેટર્નમાં ફરક છે. તમે સમજી શકો છો કે પહેલામાં આઈ પછી વુડ છે, એટલે કે શોર્ટ ફોર્મ ઓફ વુડ છે, પછી રાધર છે અને પછી વિઝિટ છે. ઓકે, સેકન્ડ સેન્ટેન્સમાં ધ સ્ટુડન્ટ્સ એક સબ્જેક્ટ તરીકે છે, પછી વુડ છે અને પ્રેફર છે, અને પ્રેફર પછી તમે જોઈ શકો છો કે TO2 નો યુઝ કરેલો છે. ઓકે, નેક્સ્ટ સેન્ટેન્સ ઇઝ વી વુડ રાધર નોટ ટેક અ બ્રેક નાવ. તો અહીંયા પણ જોઈ શકો છો કે વી છે, પછી વુડ આપેલું છે, રાધર આપેલું છે, એટલે વુડ પ્લસ રાધર, પછી સીધું નેગેટિવ વર્ડ નોટ આવે છે અને પછી ક્રિયાપદ આવે છે. તો નેગેટિવ સેન્ટેન્સ બનાવવું હોય તો ક્રિયાપદ પહેલાં એટલે કે વર્બ પહેલાં, ટેક પહેલાં અહીંયા નોટ મૂકવું પડે. વી વુડ રાધર નોટ ટેક અ બ્રેક નાવ. અથવા તમે પોઝિટિવ અથવા એફર્મેટિવ સેન્ટેન્સ બનાવવા માગતા હોય, સિમ્પલ સેન્ટેન્સ બનાવવા માગતા હોય તો યુ કેન સે વી વુડ રાધર ટેક અ બ્રેક. સબ્જેક્ટ પછી વુડ પછી રાધર પછી ક્રિયાપદ. નેક્સ્ટ સેન્ટેન્સ ઇઝ સેમ વુડ પ્રેફર નોટ ટુ વર્ક ઓન સેટરડેઝ. આપણે અહીંયા સુધી સેન્ટેન્સ લઈએ. સેમ વુડ પ્રેફર નોટ. સેમ પછી વુડ છે, પછી પ્રેફર છે અને નોટ એક નેગેટિવ વર્ડ છે, ટુ વર્ક ઓન સેટરડેઝ. એટલે સેમને સેટરડે એટલે શનિવાર જેટલા પણ હોય છે શનિવારે એને કામ કરવાનું ગમતું નથી. નાઉ સેમ એટલે સબ્જેક્ટ છે અહીંયા, પછી વુડ આપેલું છે, પછી પ્રેફર આપેલું છે. રાધરમાં પણ આ જ પ્રકારનું હોય છે. પહેલાં સબ્જેક્ટ હોય છે, પછી વુડ હોય છે, પછી રાધર હોય છે. અહીંયા પહેલાં સબ્જેક્ટ, વુડ અને પ્રેફર, પછી નોટ ટુ વર્ક. નેગેટિવ સેન્ટેન્સ છે એટલે નોટ આપેલું છે. જો પોઝિટિવ સેન્ટેન્સ હોય તો યુ કેન સે ટુ વર્ક ડિરેક્ટલી આફ્ટર પ્રિફર. પ્રિફર પછી ડાયરેક્ટ આવી જાય છે ટુ વર્ક. તો ટુનો ઉપયોગ થાય છે ક્રિયાપદ પહેલાં, અને રાધરવાળા સેન્ટેન્સમાં તમે જોઈ શકો છો કે ટુનો યુઝ થતો નથી. તો આ બે મેઇન ડિફરન્સ છે બિટવીન વુડ રાધર એન્ડ વુડ પ્રેફર. ઓકે, નાઉ હવે અહીંયા સમજવાની જરૂર છે વુડ પ્રેફર એન્ડ વુડ રાધર. We use the model expressions would prefer and would rather to talk about our preferences in English. એટલે આપણે would rather અને would prefer નો ઉપયોગ ક્યારે કરી શકીએ? જ્યારે આપણે ચોઇસ બતાવવાનો હોય, પોતાની પસંદગી બતાવવાની હોય, પોતાની પ્રેફરન્સ બતાવવાનો હોય. ફોર એક્ઝામ્પલ કેટલાક એવું કહી શકે, આઈ વુડ રાધર લાઇક ટુ હેવ AC ધેન વોટર કુલર. ઓકે, તમે વોટર કુલર કરતાં તમને એસી વધારે, એર કન્ડિશનર વધારે પસંદ છે. તો આ એક પ્રેફરન્સ તમે બતાવો છો કે મને આ વસ્તુ પસંદ છે આના કરતાં. નાઉ ધીસ ટુ એક્સપ્રેશન મીન ધ સેમ થિંગ એન્ડ આર સિનોનિમ્સ ફોર ધ વર્ડ પ્રેફર. એટલે આ બંનેનો મિનિંગ એક જ થાય છે, પ્રેફર અને
જે બીજું એક્સપ્રેશન છે, ટુ એક્સપ્રેશન મીન ધ સેમ થિંગ, વુડ રાધર એન્ડ વુડ પ્રિફર. એમ બંને વચ્ચેનો મિનિંગ એક જ થાય છે, બંને વચ્ચે કોઈ પણ ડિફરન્સ નથી, એ સમજી લેવું પણ જરૂરી છે. હવે આપણે સીધા સમજી શકીએ એનું સ્ટ્રક્ચર કે કઈ રીતે સેન્ટેન્સ બને છે રાધર અને પ્રેફરથી. તો પહેલાં છે વુડ રાધર ઇઝ ફોલોડ બાય અ બેઝ વર્બ. બેઝ વર્બ એટલે મુખ્ય ક્રિયાપદ, જેને સામાન્ય ગુજરાતીમાં આપણે મૂળ ક્રિયાપદ કહી શકીએ. તો પહેલાં છે સબ્જેક્ટ, પછી છે વુડ, પછી છે રાધર, પછી છે બેઝ વર્બ. એનું એક્ઝામ્પલ નીચે આપેલું છે. આઈ વુડ, આઈ અહીંયા સબ્જેક્ટ છે, વુડ રાધર, વુડ પ્લસ રાધર, લીવ એ બેઝ વર્બ છે, મૂળ ક્રિયાપદ છે. એટલે આટલું સેન્ટેન્સ કમ્પ્લીટ છે. જો વધારાની ઇન્ફોર્મેશન આપવી હોય તો આપણે ઇન ઓન વાળા શબ્દોનો ઉપયોગ કરીને આપી શકીએ. આઈ વુડ રાધર લીવ ઇન અ વોર્મ કન્ટ્રી. મને વોર્મ કન્ટ્રીમાં, હુંફાળી ગરમ પ્રદેશમાં રહેવાનું વધારે પસંદ છે. તમે આમ પણ કહી શકો આઈ વુડ રાધર લીવ ઇન અ કોલ્ડ કન્ટ્રી. યુ કેન સે આઈ વુડ રાધર લીવ ઇન એન અપાર્ટમેન્ટ. I would rather live in a big bungalow. I would rather live in a big house. Okay, I would rather visit the garden. Okay, તો અહીંયા દરેકનો પ્રેફરન્સ અલગ અલગ હોઈ શકે છે. પછી સેકન્ડ એક્ઝામ્પલ પ્રેફરનું છે, એમાં તમે જોઈ શકો છો કે આઈ વુડ પ્રેફર નોટ ટુ પ્લે અ ગેમ. અહીંયા નોટ આપણે કાઢી નાખીએ, સીધા સિમ્પલ બનાવીએ. આઈ વુડ પ્રેફર ટુ પ્લે અ ગેમ. તો અહીંયા આઈ પહેલાં સબ્જેક્ટ તરીકે આવે છે, તમે નીચે કન્સ્ટ્રક્શન જોઈ શકો છો. પછી વુડ આવે છે, પછી પ્રેફર આવે છે. સેમ છે જે રીતે રાધરમાં છે સબ્જેક્ટ વુડ રાધર, અહીંયા છે સબ્જેક્ટ વુડ પ્રેફર. પણ ડિફરન્સ આવે છે હવે કે પ્રેફર પછી ટુ આવી જાય છે, રાધર પછી ટુ આવતું નથી. એટલે કે ટુ એક ઇન્ફિનિટિવ કહેવાય છે. ટુને આપણે કહી શકીએ ઇન્ફિનિટિવ, જેનો ઉપયોગ ક્રિયાપદ પહેલાં વુડ પ્રેફરવાળા સેન્ટેન્સમાં કરવામાં આવે છે. એના બીજા એક્ઝામ્પલ તમે સારી રીતે સમજી શકો છો. આઈ વુડ પ્રેફર ટુ લીવ ઇન અ વોર્મ કન્ટ્રી. ઉપર શું હતું? આઈ વુડ રાધર લીવ ઇન અ વોર્મ કન્ટ્રી. આઈ વુડ પ્રિફર નોટ ટુ પ્લે અ ગેમ. જો નેગેટિવનો ઉપયોગ કરવો હોય તો ટુ પ્લે અથવા તો ટુ લીવ ઇન્ફિનિટિવવાળા ક્રિયાપદ પહેલાં નોટનો ઉપયોગ કરવો પડે અને તેનાથી નેગેટિવ બની શકે. આઈ એમ શ્યોર યુ અન્ડરસ્ટુડ. ઓકે, તો આ કેટલાક એક્ઝામ્પલ્સ બતાવવાની કોશિશ કરી અને લેંગ્વેજ ફંક્શન ઇઝ વેરી સિમ્પલ. તમારે હવે એક કામ એ કરવાનું છે કે તમારી જે ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુકમાં ચેપ્ટર નંબર યુનિટ નંબર 1માં રિવિઝન ઓફ લેંગ્વેજ ફંક્શન્સ આપેલું છે, પહેલા યુનિટમાં રીડ 1માં. તો એમાં પણ કેટલાક એક્સપ્રેસિંગ ચોઇસ અને પ્રેફરન્સના સ્ટેટમેન્ટ્સ અને સેન્ટેન્સીસ આપેલા છે. એ સેન્ટેન્સીસને તમારે તમારી એક નોટ બનાવવાની છે અને નોટ બનાવીને એમાં તમારે નોટ ડાઉન કરવાના છે, જેથી તમને આરામથી ખ્યાલ આવી શકશે કે વોટ ઇઝ એક્સપ્રેસિંગ ચોઇસ અને એને બતાવવા માટે કયા વર્ડ્સનો ઉપયોગ કરવાનો છે. તો આના વિશે હું એક અસાઇનમેન્ટ એટલે કે એક ક્વિઝ પણ તમને આપીશ નેક્સ્ટ ટાઈમ. તો એને આ વિડીયોને બરાબર